જેતપુરમાં અમદાવાદથી આવેલા યુવાનોએ પોલીસને સાથે રાખી માસ્કનું વિનામૂલ્યે વિતરણ કર્યું હતું. કોરોના વાયરસને લઈ સમગ્ર દેશમાં લોકડાઉન છે ત્યારે તમામ લોકો ઘરમાં રહે છે, ત્યારે આ કોરોના વાયરસથી બચવા માટે શ્રમિકો અને મજૂર વર્ગ પાસે રૂપિયા ન હોવાને લીધે માસ્ક કે સેનેટાઇઝર જેવી વસ્તુ લઈ શકતા નથી. તેથી વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ વિસ્તારમાં માસ્ક અને સેનેટાઇઝરનું મફત વિતરણ કરવામાં આવે છે. જેતપુર સિટી PI VK પટેલ સાહેબ દ્વારા તેમના મિત્રો અમદાવાદ રહે છે, તેમણે ફ્રી માસ્ક જેતપુરમાં વેચવાની વાત કરતા અમદાવાદ ખાતે રહેતા મિત્રો અશ્વિનભાઈ પટેલ, અલ્પેશભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, અજીતસિંહ ગોયલ દ્વારા 25,000 માસ્ક લઈ જેતપુર સિટી પોલીસ સ્ટેશન ખાતે આવી જેતપુર સિટી PI VK પટેલ સાહેબ અને તેમના સ્ટાફ સાથે જેતપુરના બોખલા દરવાજા, તીનબત્તી ચોક, સામાકાંઠા, ઘેટાવાળા પ્લોટ, દેરડી રોડ વગેરે વિસ્તારમાં જઈ જરૂરિયાતમંદ લોકોને માસ્ક વિતરણ કરી અને લોકોને કામ હોય તો માસ્ક પહેરી બહાર નીકળવું અને કામ સિવાય ઘરની બહાર ન નીકળવાનું અને ઘરમાં રહી આપણે કોરોના વાયરસને દેશમાંથી નિકાલ કરીએ. અને વધુમાં અમદાવાદથી આવેલા મિત્રે જણાવ્યું હતું, જ્યાં સુધી લોકડાઉન રહેશે ત્યાં સુધી જરૂરિયાત હશે તો હજુ વધુ માસ્કનું વિતરણ ચાલુ રાખીશું. અને અમદાવાદથી આવેલા યુવાનોએ જેતપુર સિટી PI VK પટેલ સાહેબ તેમજ તેમના સ્ટાફનો આભાર માન્યો હતો. ઓકે, તમારા દ્વારા આજે માસ્કનું વિતરણ કરવામાં આવ્યું છે, કેટલા માસ્કનું વિતરણ કરવામાં આવ્યું છે અને ક્યાં ક્યાં વિસ્તારોમાં? અત્યારે હાલ અમદાવાદથી સત્તામંડળ ભાવ છે એમના દ્વારા 10,000 લઈને 14,000 સુધીના માસ્કનું વિતરણ જેતપુરમાં કરવામાં આવ્યું છે. જેતપુરના જે જુદા જુદા એરિયા છે કે જ્યાં સ્લમ એરિયા હોય એમને અમે મફતમાં માસ્કનું વિતરણ કર્યું છે અને એમાં અમને જેતપુર પોલીસ સ્ટાફનો પણ સારો સપોર્ટ મળેલ છે અને આ કાર્ય અમે આગળ પણ ચાલુ રાખી દઈએ. સુરેશ ભાલિયા, દિવ્યાંગ ન્યૂઝ, જેતપુર.